ગુડ મોર્નિંગ. ધોરણ 9 આપણે આગળ વધવાના છે. જેમ કે પહેલી વખત મળ્યા છે, થોડુંક ઓલું લાગે, ખાસ તો આ મહામારીની અંદર તમે પહેલી વખત એવો સમય આવ્યો કે સીધે સીધું તમારે ઓનલાઈન શિક્ષણ લેવાનું રહેશે. હવે આપણે ગુજરાતી સબ્જેક્ટમાં આગળ વધવાનું છે. મનવીર સર મારું નામ છે. ગુજરાતી વિષય હું તમારો કોટક સ્કૂલમાં લઉં છું. ખાસ કરીને ગુજરાતી સાહિત્ય અને ભાષા સાહિત્ય કહે તો એની અંદર મેં બીએડ કરેલું છે અને 6-7 વર્ષથી આ વિષય સાથે જોડાયેલો છું. પહેલી વખત છે, થોડી કદાચ તકલીફ કે મુશ્કેલીઓ પડે, પણ આપણે હળવે હળવે આગળ વધશું. વાત કરી તો મિત્રો, આપણે સૌ પહેલાં ગુજરાતી ભાષા, તો ગુજરાતી ભાષાને આપણી માતૃભાષા કહેવામાં આવે છે, જ્યારે સંસ્કૃત આપણી દેવભાષા છે. હવે ગુજરાતી ભાષાની વાત કરી તો એની અંદર ઘણું બધું સાહિત્ય રચવામાં આવ્યું છે. જેમ કે ગુણભારાંક જોઈએ તો 100 માર્કના પેપરમાં 40% તમારે પાઠ્યપુસ્તકનું હોય છે, જ્યારે 60% તમારે નિબંધ, વ્યાકરણ આ બધી વસ્તુઓ આવે છે. એટલે ખાસ કરીને લેખન વિભાગ અને વ્યાકરણ વિભાગ ઉપર આપણે વધુ ધ્યાન મૂકવામાં આવશે. સર્વપ્રથમ આપણે વ્યાકરણ વિભાગની વાત કરી તો એની અંદર જ આપણે સમાનાર્થી શબ્દ, વિરોધાર્થી શબ્દ, સમાસ, શબ્દ સમૂહ, રૂઢિપ્રયોગ, ધ્વનિ શ્રેણી, સંધિ, કૃદંત, અલંકાર, છંદ આ બધા વ્યાકરણના ટોપિક છે. એવી જ રીતે લેખન વિભાગના ટોપિક જોઈ એની અંદર સર્વપ્રથમ નિબંધ, અહેવાલ, પત્ર, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ આ બધા લેખન વિભાગ છે, સોરી વિચાર વિસ્તાર. ત્યાર પછી પાઠ્યપુસ્તકની વાત કરી તો એની અંદર પદ્ય અને ગદ્ય બંને આવતું હોય છે, જ્યારે પદ્યમાં કાવ્યનો સમાવેશ થાય છે અને ગદ્યની અંદર આપણે પાઠનો સમાવેશ થાય છે. પાઠની અંદર નવલકથા, નિબંધ સંગ્રહો, નવલિકાઓ, હાસ્ય પ્રસંગો આ બધા સાહિત્ય પ્રકાર છે. એવી જ રીતે પદ્ય વિભાગમાં જેમ કે કાવ્યમાં આપણે જોવા જઈએ તો પદ, ભજન, ઉર્મિ કાવ્ય, ઉર્મિ ગીત આ બધા કાવ્યો હોય છે, એમાંથી કાવ્ય લેવામાં આવતું હોય છે. હવે ધોરણ 9ની આપણે વાત કરી તો હંમેશા સાહિત્યની શરૂઆત પહેલાં નરસિંહ મહેતાના પદથી થતી હોય છે. તમારે પાઠ્યપુસ્તકની શરૂઆતમાં જ પહેલું પદ અથવા તો એને આપણે બીજો સાહિત્ય પ્રકાર ભજન કહીએ છીએ, ભજન આવશે. આજે આપણે શરૂઆતમાં થોડી ગ્રામર વિશે માહિતી લેશું. હવે ગ્રામરની જો આપણે શરૂઆત કરવી હોય તો સર્વપ્રથમ આપણે વિભક્તિથી કરવી પડે. વિભક્તિ જો આપણને આવડે તો જ આપણે ગ્રામરમાં આગળ વધી શકીએ. જેમ કે વિભક્તિ જે 7 વિભક્તિઓ રહેલી છે, પ્રથમા વિભક્તિ, દ્વિતીય વિભક્તિ, તૃતીય વિભક્તિ, ચતુર્થી વિભક્તિ, પંચમી વિભક્તિ, ષષ્ઠી વિભક્તિ અને સપ્તમી વિભક્તિ, જ્યારે 8મું સંબોધન આવતું હોય છે. સર્વપ્રથમ પ્રથમા વિભક્તિ કર્તા, દ્વિતીય વિભક્તિ કર્મ, તૃતીય વિભક્તિ કરણ, ચતુર્થ વિભક્તિ સંપ્રદાન, પંચ વિભક્તિ અપાદાન, ષષ્ઠ વિભક્તિ સંબંધ, સપ્તમી વિભક્તિ સંપ્રદાન, 8મી વિભક્તિ સંબોધન. તો આવી આપણને 8 વિભક્તિઓની ખબર હોવી જોઈએ. વિશેષ હું તમને બધી લખીને એક બુક મારફતે આપીશ, જે પણ તમારે જોવાની રહેશે. ખાસ કરીને અગત્યની વિભક્તિઓ છે એ તો આપણે જોશું જ, પણ એ વિભક્તિઓની સાથે સાથે તમારે ખાસ એક બીજું કે જેની અંદર સંધિ, સમાસ અને વાક્ય જેમ કે કર્તા, કર્મ અને ક્રિયાપદ એ વિભક્તિઓ પર આધાર રાખે છે. એટલે વિભક્તિઓને તમારે ખાસ થોડી ડીપમાં જઈને સમજવાની રહેશે, એના એક એક પ્રત્યયને પણ સમજવાના રહેશે. વિભક્તિ પતે ત્યાર પછી આપણી સામે આવશે તો કે વાક્ય રચનાઓ.
સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય. સાદું વાક્ય છે જેમાં આપણી ભાષામાં કહી તો પહેલું પદ કર્તા, બીજું પદ કર્મ, ત્રીજું પદ ક્રિયાપદ, આ ત્રણ હોય એટલે એક વાક્ય છે એ આપણું કમ્પ્લીટ થઈ જાય છે. એમાં જ આગળ વધી તો આપણને સાદા વાક્યની અંદર વિશેષણ અને વિશેષ્ય આ બંનેથી પણ એક આખું વાક્ય કમ્પ્લીટ થાય છે. ત્યાર પછી આપણી સામે આવે છે સંધિ. સંધિના એ ત્રણ પ્રકાર છે, જેમ વાક્યોના ત્રણ પ્રકાર સાદું વાક્ય, સંકુલ વાક્ય અને સંયુક્ત વાક્ય, એમ સંધિમાં સ્વર સંધિ, વ્યંજન સંધિ અને વિસર્ગ સંધિ એમ ત્રણ સંધિઓ આવેલી છે. એવી જ રીતે આગળ વધશું તો આપણી સામે સમાસ આવશે. સાત સમાસો આવેલા છે, દ્વંદ્વ સમાજ, દ્વિગુ સમાજ, ઉપપદ સમાજ, તત્પુરુષ સમાજ, મધ્યમ પદલોપી સમાજ, અવ્યવિભવ સમાસ, આ બધા સમાસો છે. ત્યાર પછી અલંકાર આવે છે. અલંકાર જેના બે પ્રકારો છે, શબ્દાર્થ અલંકારો અને અર્થા અલંકારો, જેમાં આપણે સર્વપ્રથમ શબ્દાર્થ અલંકારો જોવાના રહેશે, જેની અંદર પહેલો જ વર્ણાનુપ્રાસ, અંત્યાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ, આવા ચાર પ્રકારો અલંકારના રહેલા છે. જ્યારે ઓની અંદર ઉપમા, રૂપક, વ્યાસ્તુતિ, સજીવારોપણ એ બધા અર્થા અલંકારો છે. ત્યાર પછી આપણી પાસે આવશે છંદ, યમા તારા જભાન સલગા, જે એક સરસ કોષ્ટક બનાવવામાં આવે છે, એના પછી છંદ તૈયાર થતું હોય છે. અત્યારે આપણે પ્રાથમિક માહિતી મેળવી છે વ્યાકરણની, ત્યારબાદ આપણે પાઠ્યપુસ્તકની મેળવશું અને આવતા લેક્ચરથી આપણે આપણો લેક્ચર સ્ટાર્ટ કરશું. તમને લોકોને ખબર છે કે તમે જે વિષય ભણવા માગો છો, જે ચોપડી ભરવા માગો છો, તો એની અંદર શું શું આવે છે, ક્યું કેટલા ભાગમાં હોય છે, કેવી રીતે બધું તૈયાર થાય છે, કે કયા કયા ટોપિક અત્યારે જરૂરી છે, આ બધું આવતું હોય છે, એની આપણી પાસે પ્રાથમિક માહિતી હોવી ખૂબ જ જરૂરી છે. જેમ કે તમે કોઈ પ્રવાસના સ્થળે ફરવા જાઓ તો તમારી પાસે એની પ્રાથમિક માહિતી હોય તો તમને વધારે આઈડિયા આવે કે ત્યાં શું મજા આવશે, શું વસ્તુ ત્યાં કણે માણવા જેવી છે, શું વસ્તુ ત્યાં એન્જોય કરવા જેવી છે. આવી પ્રાથમિક માહિતી હશે તો એ તમારે મુસાફરી એકદમ રંગીન બની જાય. આમ તમારી પાસે જો કોઈ પણ વિષયની પ્રાથમિક માહિતી હોય તો એ વિષયમાં આગળ વધવાની તમને ખૂબ મજા આવે છે. ગુજરાતીના મહાન સાહિત્યકારો થઈ ગયા, જેમાં ખાસ કરીને ઝવેરચંદ મેઘાણી એનો એક પાઠ હશે, એવી જ રીતે આપણે નરસિંહ મહેતાનું એક પદ હશે, મીરાબાઈનું પણ એક પદ હશે, કેમ કે આ બધા આપણા આદિકવિઓ છે અને એવા લેખકો છે કે જેને સરસ વ્યંગાત્મક અને હાસ્ય ઉત્પન્ન થાય એવા પાઠોનું પણ સર્જન કર્યું છે. આમ આપણને એક રસપ્રદ પાઠ અને પાઠની માહિતીઓ પાઠ્યપુસ્તકમાંથી પૂરી મળશે. વિશેષ તો આપણે જ્યારે મળશું ત્યારે 100% આમનો સામનો કરી અને પાઠને સવિસ્તારથી જોશું. પણ અત્યારે આ મહામારીના સમયમાં આપણી પાસે સમય એવો છે કે આપણે આવી રીતે એકબીજાને ઓનલાઈન મોબાઈલમાં સામસામે સંવાદ કરવો પડે છે. તમને તમારા વિષયમાં કોઈ ક્વેરી હશે તો પણ ગમે ત્યારે સોલ્વ થઈ શકશે અને તમારા ખાસ કરીને પાઠ્યપુસ્તક બધાએ સાથે લઈ લેવું અને જ્યારે પણ લેક્ચર ભરો ત્યારે પાઠ્યપુસ્તકને સાથે લઈને આગળ વધવાનું રહેશે. કોર્સમાં આપણે સર્વપ્રથમ અનુક્રમણિકા કરશું, ઇન્ડેક્સ, જે આપણે આવતા લેક્ચરમાંથી શરૂ કરશું. હાલ અત્યારે હું તમને ફક્ત ખાલી પાઠ્યપુસ્તકની માહિતી આપું છું અને આપણે એકબીજાથી વાકેફ થાય જેથી કરીને આગળ જતાં આપણે આપણો પાઠ કેમ ચલાવવો, આપણા પાઠની અંદર કેમ આગળ વધવું, પાઠની સમજૂતી કેમ મેળવવી, કાવ્યની સમજૂતી કેમ મેળવવી, આ બધી વસ્તુ ઉપર ધ્યાન પાડશું. વચ્ચેનો ટોપિક આપણે લેશું વ્યાકરણ. બને ત્યાં સુધી વ્યાકરણ થોડું છેલ્લે રાખશું, કેમ કે આપણે વ્યાકરણમાં સામસામે હશું ને વર્ગમાં તો વ્યાકરણ ભણવાની આપણને વધુ મજા આવશે અને વ્યાકરણમાં તો જ તમને વધારે ઢબ પડશે. એટલે આપણે અત્યારે તો હાલ પાઠ્યપુસ્તકમાં આગળ વધશું. સમય જતાં હું તમને પાઠ્યપુસ્તકની અંદર પણ કહીશ કે આપણે કઈ રીતે પાઠનું અવલોકન કરવું, પાઠની પ્રશ્નોત્તરી કેવી રીતે કરવી, પાઠની અંદર
જરૂરી, વ્યાકરણ કેમ બહાર કાઢવું, આ બધી વસ્તુ વર્ગખંડમાં સામે આવ્યા પછી બનશે. હાલ અત્યારે આપણે સરસ ભાવાર્થ સાથે, સારા સારા સંદર્ભો સાથે પાઠનું વાંચન કરશું અને પાઠની સમજૂતી આપશું. એટલે નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મારો લેક્ચર, જેમ કે આવતીકાલે શનિવારે જ હશે, ત્યારે તમારે પાઠ્યપુસ્તક લઈને બેસવું પડશે. હાલ તમારે કોઈ અન્ય વસ્તુ લેવાની જરૂર છે નહીં, ફક્ત એક પાઠ્યપુસ્તક, એક સાદો ચોપડો. ચોપડાની અંદર જ્યારે ઉતરાવાનું થશે ત્યારે હું તમને કહી દઈશ. હાલ તો તમારે પુસ્તક લઈને જ સંપૂર્ણ અભ્યાસ કરવાનો રહેશે. જેમ કે શરૂઆત આપણે થશે નરસિંહ મહેતાના પદથી. નરસિંહ મહેતા વિશે પ્રાથમિક માહિતી લઈ તો એ આપણા સૌરાષ્ટ્રમાં જ થઈ ગયા છે. ભાવનગરનું તળાજા એનું જન્મભૂમિ હતી, જ્યારે જૂનાગઢ એની કર્મભૂમિ હતી. નરસિંહ મહેતા કે જેને 15મી સદીમાં જન્મ થયો હતો, કોઈ જન્મ તારીખ આપણી પાસે એની અવેલેબલ નથી, પણ એવું કહેવાય છે કે નરસિંહ મહેતા ખૂબ જૂના કવિ હોવાથી આપણા આદિકવિ છે. ત્યાર પછીના આપણા આદિકવિ કહેવાય તો એ છે મીરાબાઈ. એમનો પણ આશરે 15મી કે 16મી સદીમાં જન્મ થયો છે. આ બધા જૂના કવિઓની આપણી પાસે કોઈ જન્મ તારીખો નથી, પણ એને લખેલા પ્રભાતિયા, ભજનો એ બધા આપણી પાસે પુષ્કળ માત્રામાં છે અને અત્યારે લોકોના મુખે પણ ઘણી બધી જગ્યાએ ગવાતા હોય છે. તો આપણે આવનારા લેક્ચરમાં આપણા પદથીને જ શરૂઆત કરશું અને પ્રથમ નરસિંહ મહેતાનું જે પદ છે એને આગળ વધારશું. ફરી એક વખત કહું છું મિત્રો કે બધા આપણે બને ત્યાં સુધી લેક્ચર ભરી ત્યારે ટેક્સ્ટ બુકને સાથે રાખવી. અત્યારે ફક્ત પાઠ્યપુસ્તકની સમજૂતી આવશે અને પછી સમય જતાં આપણે વ્યાકરણ છે, પાઠનું લેખન છે, આ બધું આગળ આવશે. અને ખાસ મહત્ત્વની વસ્તુ એ કે વ્યાકરણનું એ પણ આ જ ચોપડાની અંદર લખાઈ જશે, તમારે ખોટો એનો અલગથી ચોપડો બનાવવાનો રહેશે નહીં. હાલ આ મહામારીમાં હજી કોર્સમાં કેવી રીતે શું આગળ વધે એ નિર્ણય લેવાય તો એ જે તે નિર્ણય ઉપરનો માન્ય રહેશે અને પછી જ એમાંથી આપણે આગળ વધશું. પણ અત્યારે આપણે જે કોર્સ અગાઉથી શરૂ થઈ છે ત્યાંથીને જ આપણે શરૂ કરશું. જેમ કે હું તમને કહું કે આપણે પાઠ્યપુસ્તકની શરૂઆત જે પ્રથમ ચેપ્ટરથી થતી હોય તો ત્યાંથીને જ કરશું. બીજા લેક્ચરમાં હું તમને સરસ ઇન્ડેક્સ લખેલું એક બુકની અંદર બતાવીશ, જે તમારી ટેક્સ્ટ બુકમાં પણ હશે. સર્વપ્રથમ તમારે ઇન્ડેક્સ એટલે કે અનુક્રમણિકા તૈયાર કરવાની રહેશે અને એ અનુક્રમણિકા તૈયાર થઈ જાય એટલે તમારે એને યાદ રાખવાની રહેશે. જેમાં પાઠનું નામ, કાવ્યનું નામ, ક્રમ, લેખકનું નામ, કવિનું નામ, જન્મસ્થળ, આટલી વસ્તુ અને પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે, આટલી વસ્તુ તમારે તૈયાર કરવાની રહેશે. આવતા લેક્ચરમાં આપણે એ અનુક્રમણિકાને લઈને આગળ વધશું. અસ્તું.